સંભાર્યું શાક એ આપણા ગુજરાતની ઓળખ છે અને આ જ સંભાર્યું શાક બનાવવાની ડિમાન્ડ અમને તમે બધા વ્યુઅર્સ પાસેથી જ આવેલી. તો આજે એ જ વર્ષો જૂની રીતે સંભાર્યું શાક બનાવીશું. વળી આ શાક સાથે બીજું શું શું પીરસાય છે ને તે પણ બતાવશું. તો ચાલો ઓરિજિનલ રીતથી સંભાર્યું શાક બનાવીએ. પણ હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો, જેથી સાચી રીતથી બનતી દરેક વાનગીની રેસીપી આપ જોઈ શકો. સંભાર્યું શાક બનાવવા માટે પ્રથમ સંભાર એટલે કે મસાલો બનાવશું. જેના માટે એક બાઉલમાં થોડી સમારેલી કોથમીર ઉમેરશું. 2 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દઈશું. અહીં લસણ છે ને તે ઓપ્શનલ છે. 3 ચમચી કોપરાનું ખમણ ઉમેરશું. સાથે 2 ચમચી બેસન ઉમેરવાનું છે. હવે આ બધામાં મસાલો કરશું. જેના માટે 2 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું. 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. 5 ચમચી હળદર પાવડર ઉમેરશું. અડધી ચમચી ગરમ મસાલો ઉમેરશું. સાથે 2 ચમચી ખાંડ ઉમેરવાની છે. અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. તેની સાથે અડધા લીંબુનો રસ પણ ઉમેરશું. હવે બધું ચમચી વડે હલાવી અને મિક્સ કરી લેવાનું છે, જેથી કોપરું, બેસન, મસાલા બધું એકબીજામાં સરસ ભળી જાય. હવે આ સંભાર બની અને તૈયાર છે, તો તેને સાઈડમાં રાખીશું. સંભાર્યું શાક બનાવવા માટે અહીં મેં સિઝન પ્રમાણે રીંગણ, બટેટા અને ટિંડોરા લીધા છે. રીંગણ આવા નાની સાઈઝના ભરી શકાય ને તેવા લેવાના. તેની સાથે ટિંડોરા પણ થોડા લાંબા અને જાડા લેવાના છે. અને બટેટા એકદમ નાના એટલે કે જેને આપણે બટેટી કહીએ છીએ ને તે લેવાની. આ શાકમાં શક્કરિયા પણ ઉમેરવામાં આવે છે, પરંતુ અત્યારે શક્કરિયાની સિઝન નથી ને એટલે મેં નથી ઉમેર્યા. હવે પ્રથમ રીંગણમાં ઉપરથી ડીટીયા દૂર કરી તેના ઉપરની સાઈડથી આ રીતે કાપો કરી લઈશું. ટિંડોરામાંથી બંને સાઈડ કાઢી અને ત્યાર પછી ઊભો સીધો કટ લગાવી લઈશું, જેથી ટિંડોરામાં મસાલો ભરી શકાય. તે જ રીતે બટેટાની છાલ ઉખાડી લેવાની છે. આજે આપણે મિક્સ વેજીટેબલનું સંભાર્યું શાક બનાવીએ છીએ, પણ આ જ રીતે ભીંડાનું પણ સંભાર્યું શાક બનાવી શકાય છે. હવે બટેટાની છાલ ઉખડી ગઈ છે, તો તેમાં ઉપરથી આવી રીતે 2 ઊભા કટ લગાવી લઈશું, જેથી તેમાં મસાલો ભરી શકાય. અહીં હવે બધા શાક સમારી અને તૈયાર કરી લીધા છે. સંભાર પણ બની અને તૈયાર છે. તો પ્રથમ ટિંડોરામાં સંભાર આ રીતે અંદર સુધી ઉપરથી નીચે ભરી દઈશું. એ જ રીતે રીંગણમાં પણ મસાલો ભરી દઈશું અને બટેટામાં પણ આ જ રીતે સંભારો ભરીશું. બધામાં આ રીતે એકદમ પ્રેસ કરી અને મસાલો ભરવાનો છે. જો તમે જૈન છો અને આ શાક બનાવવું હોય તો મસાલામાં લસણ નહીં ઉમેરવાનું અને શાકમાં બટેટાના બદલે કાચા કેળા લેવાના, તો પણ આ સંભાર્યું શાક બહુ જ સ્વાદિષ્ટ બને છે. રીંગણા અને બટેટા ભરીએ છીએ એટલે તમને થશે આ તો ભરેલા રીંગણા બટેટાનું શાક છે, પણ એવું બિલકુલ નથી. આ વિડીયો અંત સુધી જોજો, કારણ કે આ શાકને વઘારવાની અને બનાવવાની રીતથી કુદરતી મીઠાશને લીધે આ શાક બીજા ભરેલા શાક કરતાં બિલકુલ સ્વાદમાં અલગ પડે છે. અહીં રીંગણ, બટેટા અને ટિંડોરા બધા જમાં સંભાર ફિલ થઈ ગયો છે. વધેલા સંભારમાંથી શાકની ગ્રેવી બનાવશું. તો હવે ગેસની લો ફ્લેમ પર સ્ટીમર સ્ટેન્ડમાં નીચે પાણી ઉમેરશું. હવે તેની નીચે સ્ટેન્ડ રાખી ઉપરની બાજુ કાણાવાળી ડીશ રાખી દેવાની છે. હવે ડીશ ઉપર એક બાજુ ભરેલા બટેટા ગોઠવી દેવાના છે. ત્યાર પછી એ જ રીતે ભરેલા રીંગણ પણ ગોઠવશું અને છેલ્લે ભરેલા ટિંડોરા ગોઠવી દેવાના છે. બધું જ એક ડીશમાં સમાવવાનું છે, માટે આ શાક એકબીજાની ઉપર આવી જાય ને તો પણ શાક બફાઈ જશે. બધું જ ડીશમાં એકદમ સરસ સમાઈ ગયું છે, તો સ્ટીમરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ પર બધું સ્ટીમ થવા માટે રાખીશું. આશરે 10 મિનિટમાં શાક સ્ટીમ થયા પછી ઢાંકણ ખોલી બધા શાક એકવાર ચેક કરશું. અહીં રીંગણ છે તે મસાલા સહિત એકદમ સરસ બફાઈ ગયા છે, પણ બટેટા અને ટિંડોરા ચપ્પુ વડે ચેક કરતાં હજી સુધી ચડ્યા નથી. તો અત્યારે આપણે ફક્ત બફાઈ ગયેલા રીંગણને બહાર કાઢી લેવાના છે. ચીપિયા વડે એક પછી એક રીંગણને કાઢી લઈશું. શાકમાં હંમેશા રીંગણા બહુ જલ્દીથી બફાઈ જાય છે. અહીં બધા જ રીંગણ બહાર કાઢ્યા પછી સ્ટીમરનું ઢાંકણ ઢાંકી બટેટા તથા ટિંડોરાને બફાવા માટે રાખીશું. હવે વધારે 7 મિનિટ સ્ટીમ થયા પછી ફરી ઢાંકણ ખોલીશું. ચપ્પુ બટેટામાં આરામથી જતું રહે તેવા બટેટા બફાઈ ગયા છે. તો હવે સ્ટીમરમાંથી બધા જ બફાયેલા ભરેલા બટેટા બહાર કાઢી લેવાના છે. બટેટા બહાર નીકળી ગયા છે, તો હવે આપણે ટિંડોરા પણ બહાર કાઢી લઈશું.
હવે બફાયેલા બધા જ શાકને ઠંડુ થવા રાખીશું. બાફેલું શાક આવી રીતે થોડું ઠંડુ થવા દઈએ તો પછી વઘાર સમયે બધા જ શાક છે તે ભરેલા જ રહે, તૂટી પણ ન જાય અને આખા રહે. આ જ દરમિયાન આપણે ગેસની લો ફ્લેમ પર માટીના વાસણમાં એક મોટો ચમચો એટલે કે આશરે 5 ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખીશું. ઘણા વ્યુઅર એવું કહે છે તમે શાકમાં તેલ બહુ જ વધારે વાપરો છો, પણ એક વાત તો બધાને ખબર જ હશે કે ગુજરાતી શાક હંમેશા તેલ મસાલાથી ભરપૂર હોય છે, ત્યારે જ આ શાકનો ઓરિજિનલ સ્વાદ આવે છે. અને આવું વધારે તેલવાળું શાક તો આપણે વીકમાં એકાદ વખત જ બનાવવું હોય. હવે તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી રાઈ ઉમેરશું, અડધી ચમચી જીરું ઉમેરશું, મીઠા લીમડાના પાન પણ ઉમેરવાના છે. તેની સાથે આખા મસાલામાં 1 તજનો ટુકડો ઉમેરશું, 2 લવિંગ ઉમેરશું, સૂકા લાલ મરચાંના 2 ટુકડા પણ ઉમેરી દઈશું અને છેલ્લે 1 બાદિયાન ઉમેરશું અને બધા જ મસાલાને તેલમાં સતળાવા દઈશું. બધા જ મસાલા સતળાય અને વઘારમાં સુગંધ આવવાની શરૂઆત થઈ ગઈ છે એટલે તેમાં 5 ચમચી હિંગ ઉમેરી ચમચા વડે હલાવશું. તુરંત જ તેમાં 1 ટમેટાની ગ્રેવી ઉમેરી દેવાની છે. હવે ગેસની ફ્લેમ લોમાંથી મીડિયમ કરી ગ્રેવી ઉકળવા દઈશું. વઘારમાં ટમેટાની ગ્રેવી ઉકળવાની શરૂઆત થાય એટલે તેમાં બધા શાક ભર્યા પછી બનાવેલો શાકનો જે સંભાર વધ્યો હતો તે ઉમેરી દેવાનો છે. તેની સાથે બીજા મસાલામાં 5 ચમચી હળદર પાવડર ઉમેરશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું અને પોણી ચમચી લાલ મરચું પણ ઉમેરી દઈશું. હવે બધું જ એકદમ સરસ ચમચા વડે હલાવી ટમેટાની ગ્રેવીમાં મિક્સ કરશું. ગેસની મીડિયમ ફ્લેમ પર આ જ રીતે જરા જ હલાવશું એટલે બધા જ મસાલા ગ્રેવીમાં મિક્સ થઈ અને સતળાઈ પણ જશે અને તુરંત જ લાલ ચટક ગ્રેવીમાંથી તેલ ફૂટી અને ઉપર આવી જશે. બસ ગ્રેવીમાંથી તેલ છૂટું પડી જાય ને એટલે તેમાં અડધો ગ્લાસ એટલું પાણી ઉમેરી દેવાનું છે. ફરી એક વખત મિક્સ કરી અને ફક્ત 1 જ મિનિટ માટે ઢાંકણ ઢાંકી પાણીને ગ્રેવીમાં મિક્સ થવા દેવાની છે. 1 મિનિટ પછી ઢાંકણ ખોલશું ને તો ગ્રેવી ઉકળવાની એકદમ સરસ સુગંધ આવવા લાગી છે અને પાણી ઉકળી અને ગ્રેવીમાં ભળી ગયું છે. હવે ગ્રેવી એક વખત મિક્સ કરી તેમાં બાફેલા બટેટા, રીંગણ અને ટિંડોરા ઉમેરી દઈશું. બધા જ શાક ગ્રેવીમાં ઉમેરાઈ ગયા છે, પણ આ બધા શાક બાફેલા છે માટે એકદમ હળવા હાથે આ બધા શાકને ગ્રેવીમાં મિક્સ કરવાના છે જેથી એક પણ શાક તૂટી ન જાય અને બધું જ આખું રહે. હવે શાકમાં ગ્રેવી સરસ મિક્સ થઈ ગઈ છે તો કઢાઈને ઢાંકણ ઢાંકી ફક્ત 1 મિનિટ માટે જ ગેસની લો ફ્લેમ પર રાખીશું જેથી શાકમાં માટીની ખૂબ જ સરસ ફ્લેવર આવી જાય. ત્યાર પછી ઢાંકણ ખોલશું તો શાકમાં તેલ બધું ઉપર આવી ગયું છે. મોંમાં પાણી આવી જાય ને તેવું રસરસતું સંભાર્યું શાક બની અને તૈયાર છે. તો તેને કોથમીર વડે ગાર્નિશ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી ગેસ બંધ કરી લેવાનો છે. ગરમા ગરમ રસરસતું મોંમાં પાણી લાવી દે તેવું આ સંભાર્યું શાક શિયાળા, ઉનાળા, ચોમાસા ગમે તે સિઝનમાં ખાવાની મજા જ આવે છે. વરસાદી વાતાવરણ છે એટલે મેં આજે આ શાક સાથે બાજરાના રોટલા કર્યા છે. તેની સાથે ડુંગળી, મરચાં, દહીં અને અથાણા સાથે પીરસ્યું છે. પણ આ શાક રોટલી, ભાખરી, પરોઠા, થેપલા બધા સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો આ ચટાકેદાર સંભાર્યું શાક એક વખત જરૂરથી બનાવજો અને સ્વાદે તમને કેવું લાગ્યું ને તે કોમેન્ટ બોક્સમાં લખી અને અમને જરૂરથી કહેજો. ફરી મળીશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.